હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ નિરાલીસ કિચન. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ગોળ ચૂરમાના લાડુ. તો ફ્રેન્ડ્સ, ગણેશ ચતુર્થી આવી રહી છે ત્યારે ગણપતિ દાદાના ફેવરિટ એવા ઘઉંના લોટના લાડુ, જેને ગોળ ચૂરમાના લાડુ પણ કહેવામાં આવે છે, એની રેસીપી આજે હું તમારી સમક્ષ લઈને આવી છું, જે એકદમ સહેલી રીતે બની જાય છે. તો ઘણા લોકોને એવી કમ્પ્લેન હોય છે કે તેમના લાડુ બરાબર નથી બનતા અને કઠણ થઈ જાય છે. તો આ રીતે જો તમે લાડુ બનાવશો તો તમારા લાડુ પણ એકદમ સોફ્ટ અને ટેસ્ટી જ બનશે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે એની રેસીપી શરૂ કરીએ. તો ગોળ ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીં ઘઉંનો જાડો લોટ લઈ લીધો છે. આપણે જે લોટથી ભાખરી બનાવીએ એ લોટ તમે લો તો પણ ચાલે, અથવા તો લાડુ માટે જે લોટ વપરાય છે એ લોટ લો તો પણ ચાલે. તો આપણે મેઝરિંગ કપથી 2 કપ ઘઉંનો જાડો લોટ લઈ લીધો છે. જો તમારી પાસે મેઝરિંગ કપ ના હોય તો તમે કોઈ પણ કપ અથવા વાડકીનું માપ લઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે એમાં 2 ચમચી જેટલો ઝીણો સોજી રવો લઈ લઈશું. 2 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. સોજી અને ચણાનો લોટ ઉમેરવાથી આપણા લાડુ લીસા નહીં પડી જાય અને કરકરા બનશે. આ લોટ આપણે ચાળીને લેવાના છે. હવે આપણે આ લોટને તેલથી મોઈ લઈશું. તો એના માટે મેં અહીં અડધો કપ જેટલું તેલ લઈ લીધું છે. હવે એ અડધા કપમાંથી અડધું તેલ આપણે લઈ લઈશું અને બધા લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. બધો લોટ મોઈ લેવાનો છે. હજુ આ લોટમાં તેલ ઓછું લાગી રહ્યું છે, તો હજુ આપણે એમાં બીજું થોડું તેલ એડ કરી લઈશું. તો બીજું થોડું તેલ એડ કરી લીધું છે. આમ હાથમાં મુઠ્ઠીઓ વડે એવો લોટ મોઈ લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે પરફેક્ટ લોટ આપણો મોવાઈ ગયો છે. તો અહીં અડધા કપ તેલમાંથી પણ 2-3 ચમચી તેલ બચ્યું છે અને આપણો લોટ સરસ મોવાઈ ગયો છે. આ લોટ બાંધવા માટે અહીં 9 શેકું ગરમ પાણી લેવાનું છે. આપણે આંગળી બોળી શકીએ અને દજાઈ ના એવી રીતનું હૂંફાળું પાણી લેવાનું છે. હવે આપણે જેવો ભાખરીનો લોટ બાંધીએ એના કરતાં પણ થોડો કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. તો એના માટે થોડું કરીને આપણે પાણી લઈ લઈશું. પાણી ઉમેરતા જઈશું અને લોટમાં મિક્સ કરતા જઈશું. લોટ ઢીલો ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખીશું. બીજું થોડું પાણી એડ કરીશું. આ રીતે થોડું પાણી મિક્સ કરી અને લોટ બાંધી લેવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આવી રીતનો લોટ રાખવાનો હોય છે. હવે એમાંથી થોડો લોટ લઈ અને આવી રીતે બાઇન્ડ કરતા જવાનું છે અને મુઠિયા વાળતું જવાનું છે. કઠણ મુઠિયા આપણે વાળવાના છે, કારણ કે આ મુઠિયા આપણે તેલમાં તળવાના છે. જો મુઠિયા ઢીલા હશે તો એ તેલમાં છૂટું પડી જશે. માટે ખાસ આ મુઠિયા કઠણ જ વાળવાના છે. તો આવી રીતે બધા જ મુઠિયા વાળી લઈશું. બધા જ મુઠિયા આપણે વાળી લીધા છે. આમાંથી લગભગ 11 કે 12 નંગ જેટલા મુઠિયા બને છે. અને આ લોટ બાંધવામાં અડધો કપ જેટલું પાણી વપરાયું છે. હવે એને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો હવે એને તળી લઈએ. આ તેલ બહુ ગરમ નહીં અને બહુ ઠંડુ નહીં, એવું મીડિયમ ગરમ હોવું જોઈએ. 1 બાય 1 બધા મુઠિયા અંદર મૂકી અને તળી લઈશું. ગેસની ફ્લેમ પણ અત્યારે મીડિયમ જ રાખવાની છે. તો તમારી જે રીતની કઢાઈ હોય એટલા મુઠિયા અંદર મૂકી દેવા. આ મુઠિયા સ્લો ફ્લેમ પર જ તળવાના છે. જો ફ્લેમ હાઈ હશે અને તેલ વધારે ગરમ થઈ જશે તો મુઠિયા ઉપરથી વધારે કડક થઈ જશે અને બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. હવે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. તો આપણે ચમચીની મદદથી એને પલટાવી લઈશું. હવે મુઠિયાની એક સાઈડ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આવી જ રીતે બીજી સાઈડ પણ થવા દઈશું. ચમચીથી એની સાઈડ ચેન્જ કરી લઈશું. જો તમારે લાડુનો વધારે બ્રાઉન કલર જોઈતો હોય તો એને વધારે થવા દેવા. અત્યારે આપણે લાઇટ ગોલ્ડન બ્રાઉન થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મુઠિયા આપણા તળાઈ ગયા છે. આવી રીતનો કલર આવે ત્યાં સુધી મુઠિયાને તળી લેવાના. હવે અહીં જેનું એક્સેસ ઓઇલ નીકળી જાય એવી રીતે મુઠિયાને કાઢી લઈશું. આ મુઠિયા વજનમાં ભારે હોય છે, એટલા માટે સાચવીને મોટા જારાથી કાઢવા. હવે આપણે તળેલા મુઠિયાને એક મોટા બાઉલમાં કાઢી લઈશું. હવે આ મુઠિયાને ઠંડા થવા દેવાના છે.
તો એ જલ્દી ઠંડા થાય એના માટે આપણે એને હાથથી તોડી લેવાના છે. તોડી લઈશું તો એ જલ્દી ઠંડા થઈ જશે, પણ અત્યારે આ મુઠિયા બહુ જ ગરમ છે, તો સાચવીને તોડવા બધા મુઠિયા હાથેથી તોડી લઈશું, જેથી એ જલ્દી ઠંડા પડી જાય. જો વધારે ગરમ લાગતા હોય તો આવી રીતે તમે ચમચીની હેલ્પથી પણ એને તોડી શકો છો. તો બધા જ મુઠિયા આપણા ક્રશ થઈ ગયા છે. હવે આપણે એને રૂમ ટેમ્પરેચર પર આવે અથવા તો તમે હાથેથી ઇઝીલી અડકી શકો ત્યારે એને એક મિક્સર જારમાં કાઢી અને એને ક્રશ કરી લેવાના છે. તો એના માટે અડધા ક્રશ કરેલા મુઠિયા આ મિક્સર જારમાં લઈ લઈશું અને એને ઓન ઓફ મોડ પર ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ચૂરમું આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે જે ઘઉં ચાળવા માટે ચાળનો લઈએ છીએ એ ચાળનો લઈ અને એને ચાળી લેવાનું છે. તો આટલું ચારણ આપણું બચ્યું છે, તો એને આપણે જે ફરીવાર દળીએ એ વખતે એમાં મિક્સ કરીને દળી લઈશું. તો બીજું જે વધ્યું હતું એને પણ આપણે એવી જ રીતે ક્રશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ચૂરમું દળાઈ ગયું છે. તો હવે આપણે એના લાડુ બનાવી લઈશું. એના માટે સૌથી પહેલાં આપણે 5 ચમચી જેટલું જાયફળ ઉમેરી લઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર, અને અહીં મેં કાજુ, બદામ અને કિશમિશ એ ત્રણેય લઈ લીધા છે, તો એ આપણે એડ કરી લઈશું. હવે આ બધું આવી જ રીતે રવા દેવાનું છે, અત્યારે એને હલાવવાનું નથી. હવે આપણે એને ઘી અને ગોળ ઉમેરી અને એના લાડુ બનાવી લઈશું. તો એના માટે અને ગેસ ઓન કરી લીધો છે. હવે આપણે અહીં મેં પીગળેલું ઘી લીધું છે, અડધો કપ જેટલું ઘી લીધું છે એ ઉમેરી લઈશું. હવે ઘી ગરમ થાય ત્યારે જ એમાં 1 કપ જેટલો ગોળ ઉમેરી લેવાનો છે. એ ગોળ મેં સમારી લીધો છે. જો તમારી પાસે ઢીલો ગોળ હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. સમારેલો અથવા તો ઢીલો ગોળ હોય તો ઘી સાથે જલ્દી મેલ્ટ થઈ જાય છે. હવે ગોળ ઉમેરી ગયા બાદ ગેસની સ્લો ફ્લેમ રાખીને જ આપણે એને મિક્સ કરતા જઈશું. અહીં આપણે ગોળ અને ઘીનો પાયો નથી બનાવવાનો, ફક્ત ગોળ ઓગળે અને ઘી સાથે સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી જ એને થવા દેવાનું છે. તો આવી રીતે હળવા હાથે એને મિક્સ કરી લઈશું. ગોળમાં ગાંઠા ના રહી જાય એવી રીતનું મિક્સચર આપણે બનાવવાનું છે ગોળ અને ઘીનું. કદાચ ગોળની કણી રહી જાય તો પણ આપણે લાડુ બનાવતી વખતે એને હાથેથી તોડી લઈશું, એટલે ગભરાવાની કોઈ જરૂર નથી. તો તમે જોઈ શકો છો કે ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે અને ઘી સાથે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ગેસને ઓફ કરી લઈશું. હવે આપણે જે કાજુ, બદામ અને દ્રાક્ષના ટુકડા હતા એના પર જ આ મિશ્રણ રેડી દેવાનું છે. બધું જ મિશ્રણ રેડાઈ ગયા બાદ હવે આપણે એને ચમચાથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અત્યારે આ મિશ્રણ ખૂબ જ ગરમ છે, એટલા માટે અત્યારે ચમચાની હેલ્પથી આપણે હલાવવાનું છે. હાથેથી તમે ટચ કરી શકો એટલું થાય એટલે આપણે એને ખૂબ જ સારી રીતે હાથથી મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને અંદર કોઈ ગઠ્ઠો ના રહી જાય. હવે આપણે એને હાથેથી પણ એકવાર મસળીને મિક્સ કરી લઈશું. બધું જ મિશ્રણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એમાં એક પણ ગઠ્ઠો નથી રહ્યો. એમાંથી થોડું થોડું મિશ્રણ લઈ અને આપણે આવી રીતે એક લાડુ તમારે વાળી જોવાનો. જો લાડુ ના વળતો હોય અને મિશ્રણ છૂટું પડી જતું હોય તો બીજું થોડું ઘી ગરમ કરી અને આમાં એડ કરી શકાય. પણ આપણું ઘી અને ગોળ પરફેક્ટ છે, તો સરસ લાડુ વળાય છે. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી લાડુ વળી જાય છે. તો આ જ રીતે આપણે બીજા લાડુ પણ વાળી લઈશું. આવી રીતે એને બાઇન્ડ કરતા જવાનું અને પ્રેસ કરી અને એનો લાડુ જેવો ગોળ શેપ આપી દેવાનો. એકદમ ઇઝીલી એના લાડુ વળી જાય છે. આવી જ રીતે બધા લાડુ આપણે વાળી લઈશું. જો કોઈને આ રીતે લાડુ વાળતા ન ફાવતું હોય તો માર્કેટમાં જે લાડુ માટેનો મોલ્ડ મળે છે એમાં પણ તમે આવી રીતે લાડુનું ચૂરમું ભરી અને આવી રીતે હાથેથી પ્રેસ કરી એકદમ ટાઈટ પ્રેસ કરી લેવું એને. ત્યારબાદ એક પ્લેટમાં કાઢી અને એને આવી રીતે પણ લાડુ બનાવી શકો છો. તો જોયું ને ફ્રેન્ડ્સ, કેટલો સરસ લાડુ બન્યો છે આપણો. હાથેથી પણ તમે આવી રીતે બનાવી શકો છો, અને એવું ના ફાવે
તો તમે આવી રીતે મોલ્ડથી પણ લાડુ બનાવી શકો છો. તો પરફેક્ટ મેજરમેન્ટ સાથે તમે આ ગોળનું ચૂરમું બનાવશો તો તમારા લાડુ પણ આટલા સરસ અને ટેસ્ટી જ બનશે અને તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો. હવે આપણે બધા જ લાડુ આવી રીતે બનાવી લેવાના છે અને એક પ્લેટમાં મેં ખસખસ લઈ લીધી છે. તો ઘીવાળા હાથથી જ ખસખસ લગાવી દઈશું તો એ જલ્દી ચોંટી જશે લાડુ પર. આવી રીતે બધા લાડુને આપણે ખસખસથી ગાર્નિશ કરી લઈશું. હવે આપણે બધા જ લાડુ આવી રીતે બનાવી લેવાના છે. બધા જ લાડુ પર આવી રીતે ખસખસ લગાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, બધા જ લાડુ આપણા વળાઈ ગયા છે અને ખાવા માટે એકદમ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ મારી લાડુની રેસીપી? જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. પરફેક્ટ મેજરમેન્ટ સાથેની આ લાડુની રેસીપી તમારા ગ્રુપમાં શેર કરજો અને જો તમને આ રેસીપી ગમે તો કમેન્ટ દ્વારા મને જણાવજો અને બાજુમાં આપેલું બેલ આઇકન ટચ કરી અને મારા આવાવાળા નવા વિડીયોનું નોટિફિકેશન મેળવજો. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.